ગુડ મોર્નિંગ મિત્રો. ગુડ મોર્નિંગ. આજે બહુ ખુશી છે ખરેખર અમે જે સિરાજભાઈ જે વાઘોડિયા તાલુકાના જે ગુતાલ ગામ છે કે અમને જે એમની ખેતરની અંદર કે ફાર્મ હાઉસ બનાવ્યું છે એ ફાર્મ હાઉસની અંદર તમે દોસ્તો જોઈ શકો કે જામફળ છે, લીંબી છે, આંબા છે દોસ્તો. એ ખરેખર આજે એમની ખુશીનો પાર નથી. તો ખરેખર આપણે જે સિરાજભાઈને પૂછીશું કે ખરેખર તમારી ખુશીનું કારણ શું છે. તો કે સિરાજભાઈ વેલકમ. અમારા જે તમારે જે બે શબ્દ સાંભળો છે કે ખરેખર તમારી ખુશીનું કારણ જણાવશો. સાહેબજી, ખુશીનું કારણ તો હું તમને કહું ને કે આજથી 1 વર્ષ પહેલાં મારી મુલાકાત મારા ગામના એક મિત્ર છે નટુભાઈ, અને એમની સાથે એમના એક જે મિત્ર હતા સંજયભાઈ, એ લોકોએ મારી મુલાકાત લીધી અને મને વેસ્ટીજ વિશે માહિતી આપી. અને એમને મને એગ્રીકલ્ચર માટે એક પ્રોડક્ટની માહિતી આપી હતી, એગ્રી 82, વેસ્ટીજ એગ્રી 82. તો આ એગ્રી 82 પ્રોડક્ટનું શું છે કે એમને મને જે માર્ગદર્શન આપ્યું પ્રમાણે મેં યુઝ કર્યું અને યુઝ કર્યા પછી આજે તમે જોઈ શકો છો કે મારા ખેતરના અંદર જે હરિયાળી છે એનું હરિયાળીનું કારણ એકમાત્ર વેસ્ટીજ એગ્રી 82. બરાબર. તો ખરેખર દોસ્તો સિરાજભાઈ જે ખુશ થયા છે તો દરેક ખેડૂત ખુશ થાય ને સિરાજભાઈ પાસેથી આપણે શીખીશું કે ખરેખર કે તમને તો રિઝલ્ટ મળ્યું, પણ શું તમે બીજા ખેડૂતોને આ વાત જણાવશો તમે? અવશ્ય. હું તો સાહેબ મારા આજના જે અત્યારનો જે સમય છે અને ખેડૂતો જે રીતે દુઃખી છે, હું દરેક ખેડૂતને કહીશ કે દરેક ખેડૂતે એગ્રી 82 યુઝ કરવી જોઈએ પોતાના ખેતર માટે. બરાબર. ઓકે. તો ખરેખર જે છે એગ્રી 82 જે છે એ દરેક પાક માટે, દરેક સીઝન માટે બહુ ઉપયોગી વસ્તુ છે. બહુ ઉપયોગી વસ્તુ છે. તો ભાઈ બીજો પ્રશ્ન મારો એ છે કે ખરેખર તમે આજે તમારો છોડ લગાવ કેટલો સમય થયો છે? મારે સાહેબ 1 વર્ષ પૂરું થયું આને. તો કે ખરેખર તમે વેસ્ટીજ એગ્રી પ્રોડક્ટ વાપરી છે, પણ સાથે કોઈ તમે પેસ્ટિસાઇડ વાપરી છે? ના, હું છે ને આની સાથે આજે પ્રોડક્ટ જ્યારે પણ હું જ્યારથી મને વેસ્ટીજની પ્રોડક્ટનું માહિતી મળીને અને મેં યુઝ કરવાનું ચાલુ કર્યું ત્યારથી મેં આપણો જે રાસાયણિક ખાતર છે ને એ બિલકુલ યુઝ કરવાનું બંધ કરી દીધું. વાહ, થેન્ક યુ સિરાજભાઈ. તો ખરેખર દોસ્તો ખરેખર ખુશીની વાત છે કે ખરેખર ખેડૂત કે આટલો બધો જો ખુશ હોઈ શકે તો કે મારે એવું કહેવું કે ભારતનો દરેક ખેડૂતને ખરેખર આગળ આવવું હોય તો કે વેસ્ટીજની જે એગ્રી પ્રોડક્ટ છે ખરેખર ઉપયોગ કરવો જોઈએ. અને જે સિરાજભાઈના જે શબ્દો છે કે મારો ખેડૂત ખરેખર જો દરેક ખેડૂત આ જે પ્રોડક્ટ વાપરે તો ખરેખર એના જીવનનો ખુશાલી તો આવે, પણ સાથે કે બીમારીઓ આજે માર્કેટમાં જોશો કે પેસ્ટિસાઇડના જમાનાથી બીમારીઓ આજે મોટા ભાગે બહુ મોટી આવી રહી છે. તો ખરેખર આજે સિરાજભાઈ ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપયોગ કરે છે દોસ્તો, તો ખરેખર એનાથી જબરજસ્ત રિઝલ્ટ મળી છે દોસ્તો. તો ખરેખર મારે મિત્રોને એક જ વાત કરી, ખેડૂત મિત્રોને, કે ખરેખર તમે પણ આ વેસ્ટીજ એગ્રી પ્રોડક્ટ વાપરો અને વપરાવો. કારણ કે જેવા સિરાજભાઈ ખુશ થયા છે, પહેલાં વાપરશે પછી ખુશ થશે, તો દોસ્તો ખુશીનો કોઈ પાર નહીં રહે. તો કે આપણા ઘરમાં પણ કે ખરેખર ખુશીઓનો જે ખરેખર આશીર્વાદ જો મળી રહેશે તો કોઈ ખેડૂત આપણે દુઃખી રહે નહીં. તો ખરેખર દોસ્તો તમે જોઈ શકો છો કે આ લીંબી પણ છે, બરાબર, આ જે જામફળ પણ છે આપણે, બરાબર ને, એ ખરેખર આજે લાગી પર સિરાજભાઈ કોઈ વાર જામફળ લાગે છે આપણે? સાહેબ મારા તમે બિલીવ નહીં કરો, છોડ લગાવ્યા પછી 6 મહિનાની અંદર જ મને આનું એક વખતમાં પહેલા જે જામફળ લાગ્યા હતા એને મેં તોડી નાખ્યા હતા, અને પછીના એક જ વિથિન અ મંથ મને ફરી પાછો ફાલ આવ્યો અને ફરી પાછા જામફળ લાગ્યા. ને હમણાં જે આ ઉનાળાની સિઝન ગઈ એમાં મેં 8,000 રૂપિયાના જામફળ વેચ્યા. કોંગ્રેચ્યુલેશન, થેન્ક યુ. તો ખરેખર દોસ્તો તમે જોઈ શકો કે જામફળ પણ એટલી બધી મોટી નથી, બરાબર ને, તો ખરેખર ઉત્પાદન મળી ગયું છે દોસ્તો. તો ખરેખર મારે દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમે પણ વેસ્ટીજમાં જોડાવો અને ખરેખર વેસ્ટીજની પ્રોડક્ટ વાપરો દોસ્તો, તો તમે પણ ખુશ થશો, બરાબર. થેન્ક યુ. Thank you very much. થેન્ક યુ જબરજસ્ત. થેન્ક યુ વેસ્ટીજ. થેન્ક યુ સિરાજભાઈ. થેન્ક યુ વેરી મચ. તો કે થેન્ક યુ. ખરેખર સિરાજભાઈ પ્રોડક્ટ વાપર્યા બદલ ખૂબ આભાર. અને જે ખરેખર પ્રોડક્ટ ના વાપરી તો તમારી ખુશી પણ ના મળે, બરાબર ને. તો ખરેખર વેસ્ટીજ કંપનીને પણ ખૂબ અભિનંદન, અને સિરાજભાઈએ જે વાપરી બદલ અભિનંદન. અને જે આની અંદર જે પણ જે મિત્રોએ મહેનત કરી છે, બરાબર ને, કે દિલથી, તો ખરેખર એ વ્યક્તિને પણ આપણે થેન્ક યુ કહેવાના છે, બરાબર. તો ખરેખર આજે ખુશી છે દોસ્તો, બરાબર ને, કે આજે જે ખરેખર ખુશાલી જોવામાં મળે તો વ્યક્તિ દરેક ખેડૂત ખુશ થાય, અને દરેક ખેડૂત ખુશ થાય તો ખરેખર એમના ઘરમાં પૈસા પણ આવતા છે, સાથે પ્રેમ પણ આવતો છે દોસ્તો. તો વેસ્ટીજ પૈસા કમાવાનું સાધન નથી દોસ્તો, એક પ્રેમ પણ કમાઈ રહ્યા છે દોસ્તો. તો ખરેખર દરેક ખેડૂત આ રીતે ખુશ થશે અને બીજા મિત્રોને જણાવશે અને આગળ વધશું. ભારતની જો ખેતી જો સુધારી છે તો વેસ્ટીજ પ્રોડક્ટ છે જ આપણા માટે, બરાબર ને. તો દરેક મિત્રો ખરેખર વાપરે અને લોકોને વપરાવે, અને દરેક મિત્રો ખરેખર ખુશ થાય. આજે એક ભાઈ જે તમે જોઈ રહ્યા છે તો કે સિરાજભાઈનું ફાર્મ હાઉસ જોઈને એ વ્યક્તિ પણ નવું ફાર્મ હાઉસ બનાવવા તૈયાર થઈ રહ્યો દોસ્તો. તો ખરેખર આપણને ખુશી છે કે ખરેખર વેસ્ટીજ એગ્રી પ્રોડક્ટ આપણે કામ કરી રહી